ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં ધોરણ 5 પ્રશ્નપત્ર પેલું સેમેસ્ટર 1 ના સેમ 1 નું જે પેલું પ્રશ્નપત્ર છે તમારી સ્વાધ્યાય પોથીમાં છેલ્લે આપેલું છે. ધોરણ 5 ની કોમ્પ્યુટર સ્વાધ્યાય પોથીમાં જે છેલ્લે આપેલું છે એ પ્રશ્નપત્રમાં અભ્યાસક્રમ જોઈએ તો 1 થી 4 પાઠ છે. એમાં હવે આપણે વિકલ્પ છે એ ભરીએ. કુલ 40 માર્કનું પેપર છે. આ પ્રશ્નપત્ર છે એ ફિલઅપ કરીએ. એમાં પ્રશ્ન પેલો કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાના 20 માર્ક છે. પેલી ખાલી જગ્યા જોઈએ, લખાણ કે ચિત્રની છાપેલી નકલને ખાલી જગ્યા કહે છે. જવાબ આવે હાર્ડ કોપી. હાર્ડ કોપીની નીચે લાઈન કરો. બીજી ખાલી જગ્યા પ્રિન્ટર વધારે ઝડપથી છાપે છે. જવાબ આવશે લેસર. લેસરની નીચે લાઈન કરો. ત્રીજો પ્રશ્ન, ત્રીજી ખાલી જગ્યા બધો ડેટા, પ્રોગ્રામ અને માહિતી ખાલી જગ્યા યુનિટ સંગ્રહે છે. જવાબ આવશે મેમરી. મેમરીની નીચે લાઈન કરો. ચોથી ખાલી જગ્યા માઉસ ખાલી જગ્યા તરીકે પણ જાણીતું છે. જવાબ આવશે પોઇન્ટિંગ ડિવાઇસ. પોઇન્ટિંગ ડિવાઇસની નીચે લાઈન કરો. પાંચમી ખાલી જગ્યા કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. જવાબ આવશે સીપીયુ. સીપીયુની નીચે લાઈન કરો. છઠ્ઠી ખાલી જગ્યા કીબોર્ડ એ ખાલી જગ્યા માટેનું સાધન છે. જવાબ આવશે ઇનપુટ. ઇનપુટની નીચે લાઈન કરો. સાતમી ખાલી જગ્યા ડેટાના પ્રોસેસિંગ દ્વારા તૈયાર કરાયેલી માહિતીને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે આઉટપુટ. આઉટપુટની નીચે લાઈન કરો. આઠમી ખાલી જગ્યા એ અસ્થાયી મેમરી છે. જવાબ આવશે રોમ. નવમી ખાલી જગ્યા 8 બીટના સમૂહને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે બાઇટ. 10મી ખાલી જગ્યા એ બાહ્ય સ્ટોરેજ માટેનું સાધન છે. જવાબ આવશે હાર્ડ ડિસ્ક. હાર્ડ ડિસ્કની નીચે લાઈન કરો. 11મી ખાલી જગ્યા રેમ અને રોમ એ ખાલી જગ્યા છે. પ્રાઇમરી મેમરી છે કે સેકન્ડરી મેમરી છે? જવાબ આવશે પ્રાઇમરી મેમરી. 12મી ખાલી જગ્યા રોમ એટલે કે રીડ ઓન્લી મેમરી. જવાબ આવશે રીડ ઓન્લી મેમરી. 12મી ખાલી જગ્યા માત્ર 2 જ અંકો છે, 0 કે 1 ધરાવે છે. જવાબ આવશે બીટ. બીટ છે 0 અથવા તો 1, 2 જ બીટ ધરાવે છે. 14મી ખાલી જગ્યા ટાસ્ક બાર પર એક બટન આપેલું છે. એ શું દર્શાવે છે? તો એ છે બેટરીનું વોલ્યુમ એટલે બેટરીનું સિમ્બોલ દર્શાવે છે. બેટરી નીચે લાઈન કરો. 15મી ખાલી જગ્યા જ્યારે તમે પ્રોગ્રામ ખોલો છો વિન્ડોનું ખાલી જગ્યા પર તેના આઇકન બટન દર્શાવે છે. જવાબ આવે છે ટાસ્ક બાર. 16મી ખાલી જગ્યા કમ્પ્યુટરને ચલાવવા માટે ઉપયોગમાં લેવાતી પ્રોગ્રામની શ્રેણીને ખાલી જગ્યા કહે છે. ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. ઓપરેટિંગ સિસ્ટમની નીચે લાઈન કરો. 17મી ખાલી જગ્યા ટાસ્ક બારની ડાબી બાજુ તમે ખાલી જગ્યા બટન જોઈ શકો છો. જવાબ આવશે સ્ટાર્ટ બટન. 18મી ખાલી જગ્યા ટૂલ્સ કે કમાન્ડની યાદીને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે મેનુ. મેનુની નીચે લાઈન કરો. 19મી ખાલી જગ્યા સ્ક્રીન પરના નાનકડા એરોને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે માઉસ પોઇન્ટર. 20મી ખાલી જગ્યા કોમ્પ્યુટરને બંધ કરવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક કરો. જવાબ આવશે શટડાઉન. શટડાઉનની નીચે લાઈન કરો. પ્રશ્ન બીજો જોડકા જોડો 5 માર્ક. અ વિભાગ આપેલો છે, બ વિભાગ આપેલો છે. ઉત્તર વિભાગમાં તમારે ડાયરેક્ટ બ વિભાગ લખવાનો છે. પહેલો પ્રશ્ન કોમ્પ્યુટરના સાધનો, તો એમાં જવાબ આવશે હાર્ડવેર.
બીજું છે કોમ્પ્યુટર પ્રોગ્રામ્સ, જવાબ આવશે સોફ્ટવેર. ત્રીજું છે ઓપરેટિંગ સિસ્ટમ, જવાબ આવશે વિન્ડોઝ. ચોથું છે વિન્ડોઝની મુખ્ય સ્ક્રીન, જવાબ આવશે ડેસ્કટોપ. પાંચમું છે ડેસ્કટોપની નીચેની લીટી એટલે કે નીચેની જે પટ્ટી આવે છે તે, જવાબ આવે છે ટાસ્ક બાર. તો અહીં આપણે બીજો પ્રશ્ન છે પૂરો થાય છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, નામ આપો. ટોટલ 5 માર્ક છે. પેલો પ્રશ્ન છે એમાં બટન્સ આપેલા છે, એ બટન્સના નામ આપવાના છે. પેલું બટન છે સ્ટાર્ટ બટન છે, બીજું બટન છે એ વોલ્યુમનું વાંચવું છે. બીજો પ્રશ્ન, પ્રિન્ટરના કોઈ પણ બે પ્રકારો, તો ઇન્કજેટ પ્રિન્ટર, ડોટ મેટ્રિક પ્રિન્ટર અને લેસર પ્રિન્ટર, એમાંથી કોઈ પણ બે જ તમારે લખવાના છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, કોમ્પ્યુટરમાં બે પ્રકારના સ્ટોરેજ એરિયા આવેલા છે, તો પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, પ્રાઇમરી મેમરીના બે પ્રકાર જોઈએ, તો કે રેમ અને રોમ પ્રાઇમરી મેમરીના પ્રકાર છે. બાહ્ય સ્ટોરેજ એટલે કે સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસના બે નામ જોઈએ, તો સીડી છે, ડીવીડી છે, હાર્ડ ડિસ્ક છે, યુએસબી ફ્લેશ ડ્રાઈવ છે, પેન ડ્રાઈવ છે. આ બધા જ નામ આવી શકે છે, તમારે કોઈ પણ બે લખવાના છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, નીચેના કાર્ય લખો. 10 માર્ક. એમાં પેલું છે પ્રોસેસિંગ યુનિટ. પ્રોસેસિંગ યુનિટ શું કાર્ય કરે, તો કે તે ઇનપુટ ડેટા પર સીપીયુ ની મદદથી પ્રોસેસિંગ કરી આઉટપુટ તૈયાર કરે છે. બીજું છે મેમરી યુનિટ, તે બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. ત્રીજું છે એએલયુ. એએલયુ નું પૂરું નામ થશે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. શું કાર્ય કરે, તો કે ગણિત તથા તર્કના બધા જ કાર્ય કરે છે. ચોથું છે રોમ, તે પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. રોમમાં પ્રોગ્રામ માત્ર વાંચી શકાય છે, તેમાં ફેરફાર કરી શકાતા નથી. ત્યારબાદ પાંચમું છે કીબોર્ડ, તે એક ઇનપુટ ડિવાઇસ છે. તેનો ઉપયોગ ડેટા અથવા કમ્પ્યુટરને આપવાની સૂચનાઓ દાખલ કરવા માટે થાય છે, ટાઈપિંગ માટે થાય છે. તો અહીં આપણે આ પૂરું થઈ છે. થેન્ક યુ.